આવ્યા છે કે જ્યાં રાજકોટમાં રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. રાજકોટમાં 24 કલાકમાં 9 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. છેલ્લા 1 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર રાજકોટમાં જ્યાં નજર કરવામાં આવે ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રાજકોટમાં આજ સવારથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે અત્યાર સુધીમાં 9 ઇંચ વરસાદ પડ્યો છે અને તેની સીધી જ અસર રસ્તા ઉપર પાણી છે તે ભરાઈ ગયા છે અને તે દ્રશ્યો પરથી સ્પષ્ટપણે જોઈ શકાય છે. TV9ની સ્ક્રીન પર આપ જે એક્સક્લુઝિવ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આખો 150 ફૂટ રિંગ રોડ છે તે રિંગ રોડ અત્યારે જે પાણીમાં ગરકાવ છે તે થઈ ગયો છે અને વાહન ચાલકોને જે મોટા વાહનો હોય તે ત્યાંથી પસાર થઈ શકે છે પરંતુ નાના વાહનોને BRTS રૂટ પરથી નીકળવાની ફરજ પડી રહી છે. અત્યારે જે પ્રકારે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે આખો 150 ફૂટ રિંગ રોડનો એક તરફનો ભાગ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અત્યારે વરસાદ છે તે ધીમો પડ્યો છે, વરસાદમાં થોડી રાહત મળી છે પરંતુ જે પ્રકારે અહીં દ્રશ્યો તમે અત્યારે જોઈ રહ્યા છો કે જ્યાં જુઓ ત્યાં તમે પાણી જ પાણી છે તે જોવા મળી રહ્યું છે. રાજકોટમાં ગઈકાલે રાત્રિના 2 વાગ્યાથી વરસાદ છે તેની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ આજ સવારે પણ ધોધમાર વરસાદ છે તે પડ્યો હતો. છેલ્લી 1 કલાકમાં તો 1 ઇંચ કરતા પણ વધારે વરસાદ પડ્યો હતો અને તેને કારણે જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. રાજકોટની આજી નદીમાં ઘોડાપૂર આવ્યા છે, તેની સાથે સાથે જે પણ જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને તેની સાથે સાથે જ્યાં જુઓ ત્યાં તમને પાણી જ પાણી છે તે જોવા મળી રહ્યું છે. અનેક સોસાયટીઓમાં પાણી છે તે જોવા મળ્યા છે અને સાથે સાથે જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં પણ અત્યારે પાણી છે તે ભરાયા છે. સૌથી મહત્વની વાત છે કે રાજકોટની માધાપર ચોકડીથી લઈ અને જે નાના મોવા સર્કલ સુધીનો આખો જે 150 ફૂટનો જે રિંગરોડ છે તે રિંગરોડમાં જ્યાં જુઓ ત્યાં તમે પાણી જ પાણી છે તે જોવા મળી રહ્યું છે. આપ જે દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો તે રાજકોટના 150 ફૂટ રિંગરોડના આ દ્રશ્યો છે અને ટોપ એંગલથી આખો આખી સ્થિતિ કયા પ્રકારની છે તે આ દ્રશ્યો છે તેના પરથી સમજી શકાય છે. રાજકોટમાં ભારે વરસાદના કારણે આજે શાળા કોલેજોમાં પણ બંધ રાખી છે, કેટલીક કોર્પોરેટ ઓફિસો છે તે પણ વરસાદના કારણે બંધ રહી છે અને જનજીવનને 100% સીધી જ અસર છે તે આ જે વરસાદ છે તેના કારણે પડી છે. અત્યારે પણ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો પાણીનો કેટલો પ્રવાહ છે તે આ સમજી શકાય છે. હજુ તો વરસાદ છે તે ધીમો પડ્યો છે, વરસાદ છે તે ધીમો પડવાને કારણે પાણી છે તે ધીરે ધીરે ઓસરી રહ્યા છે પરંતુ અત્યારે જે પ્રકારના દ્રશ્યો તમે TV9ની સ્ક્રીન પર જોઈ રહ્યા છો અને જે કાર પસાર થઈ રહી છે તેમાં જે પાણી છે તે કેટલું છે તે તેના પરથી આ અંદાજો છે તે લગાવી શકાય છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે પ્રિમોન્સૂન પ્લાનની વાત કરવામાં આવતી હોય પરંતુ જે પ્રકારની સ્થિતિનું નિર્માણ રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર થાય છે તે તેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી છે તે પડે છે. સ્ટ્રોમ વોટર લાઇન છે તેના તેની વાત હોય કે પછી પાણીના નિકાલની વાત હોય પરંતુ અલગ અલગ વિસ્તારોમાં જે વોકડા કે જે જ્યાંથી પાણી નિકાલની વ્યવસ્થા હોય છે તેમાં ગેરકાયદેસર બાંધકામ થઈ જવાને કારણે પાણીનો ભરાવો થાય છે. બીજી તરફ આ જે 150 ફૂટ રિંગ રોડ છે ત્યાં BRTS રૂટ તૈયાર કરવામાં આવ્યો ત્યારે યોગ્ય ડિઝાઇન છે તે તૈયાર કરવામાં ન આવી જેના કારણે આ બંને તરફ પાણી છે તે ભરાય છે અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડે છે. જોકે ધીરે ધીરે વરસાદ છે તે ઓછો થઈ રહ્યો છે અને તેના કારણે આ પાણી છે તે ધીરે ધીરે ઓસરાઈ રહ્યા છે પરંતુ સવાલ એ વાતનો થઈ રહ્યો છે કે જે પાણી ભરાઈ રહ્યું છે તેને કારણે વાહન ચાલકોને જે અસર થઈ રહી છે તેના માટે જવાબદાર કોણ? રાજકોટમાં સરેરાશ અત્યાર સુધીમાં 9 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે અને 9 ઇંચ વરસાદની સાથે સાથે રાજકોટના જે અનેક જે જળાશયો છે તે પણ અત્યારે છલકાઈ ગયા છે. રાજકોટનું રાજાશાહી વખતનું લાલપરી તળાવ છે તે પણ છલકાઈ ગયું છે. હવે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અલગ અલગ સોસાયટીના દ્રશ્યો છે કે જ્યાં પણ અત્યારે પાણી છે તે ભરાઈ ગયા છે. કેટલાક પાર્ટી પ્લોટ્સ છે તેમાં પણ પાણી ભરાઈ ગયા છે અને આ જે દ્રશ્યો છે તેના પરથી તમે સમજી શકશો કે રાજકોટની સ્થિતિ છે તે કયા પ્રકારની છે અને જે પ્રકારે જળબંબાકાર જેવી સ્થિતિ થઈ છે, કેટલીક સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે અને તેના પરથી જ સમજી શકાય છે કે રાજકોટમાં અત્યારે કયા પ્રકારની સ્થિતિ છે. જો આખો વરસાદ છે તે વરસાદમાં એક વ્યક્તિ પાણીમાં તણાઈ જવાને કારણે તેનું મોત નીપજ્યું છે, જ્યારે એક મકાન છે તે ધરાશયી થયું છે. જોકે સદનસીબે આ મકાન છે
તે ધરાશાય થયું ત્યારે તે મકાનમાં જે હાજર વ્યક્તિ હતા તેઓને બહાર છે તે કાઢી દેવામાં આવ્યા હતા। પરંતુ હવે રાહતના સમાચાર થોડા એ છે કે વરસાદ છે તે હળવો પડ્યો છે અને હળવો વરસાદ પડવાને કારણે જે પાણી છે તે ધીરે ધીરે ઓસરી રહ્યા છે અને પાણીનો નિકાલ છે તે થઈ રહ્યો છે। પરંતુ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી લોકો तो राजकोट में फरी एक बार धोधमार वरसाद की शुरुआत आ तस्वीर आपने राजकोट की दर्शाई रहा है कि ज्यां राजकोट अनेक विस्तारों थई चुक्या छे पानी पानी जेना कारणे लोकोने पारावार मुश्किली पड़ी रही छे। तो राजकोट में 24 कलाक में 9 इंच जेटलो वरसाद खाबक्यो छे। धोधमार वरसाद ने पगले राजकोट में बीआरटीएस बस सेवा पण प्रभावित थई छे। अनेक विस्तारों में पानी भराई चुक्या छे। साथे जे नीचाणवाळा विस्तारना लोकोना घर छे तेमना घर में पण घुसी गया छे वरसादी पाणी।